ઠાકોરજીએ એમને ઘરે જવાની વાત કરી, વાપિસ જાઓ, લોટ જાઓ. ગોપીઓ નિરાશ થઈ ગઈ. જબ પ્રિય કયો ઘર જાઉ, અધિક ચિત્ત ચિંતા બડી, પુત્રી ન સો પાતી રહી ગઈ એકટક કાઢી. દુખ કે બોજ છબી શિવ ગ્રીવ ને ચાલી ના વસી, અકાલીન કે ભાર નમિત મનુ કમલ માલ નંદાસ જી કે શબ્દો મે નંદાસ જી કહેતે હૈ જબ પિય કહ્યો ઘર જાઉં અધિક ચિંતા ચિત્ત બડી પુત્રી ન સો પાતી રહી ગઈ એકટક કાઢી. આમ પુતળીના ભાંતિ ઉભા રહીને જોવા લાગી કે આ પાછા અમને મોકલી રહ્યા છે, હજી કેટલા જન્મોનો અંતરાય છે. એમનું માથું નીચેના ઓર ઝૂકી ગયું. નંદાસજી કહે છે કે જેમ ભ્રમણના ભારથી કમલ ઝૂકી જાય છે એ રીતે ગોપીઓનું મુખ કમલ નીચે તરફ ઝૂકી ગયું અને પોતાના ચરણોના નાખૂનથી એ ધરતીને કુરેદવા લાગ્યા. કહેવા લાગે, હે પ્રભુ, મેવં વિભોર હતિ ભવાન ગદિતં નૃશંસં સત્ય જસ વિષયાં સ્તવ પાદ મૂલં ભક્તા ભજસ્વ દુર્વગ્રહ માત્યજસ્માન દેવો યથાદિ પુરુષો મુપુરુષો ભજતે મુમુક્ષુન. હે પ્યારે શ્રી કૃષ્ણ, તુમ ઘટઘટ વ્યાપી હો, સર્વજ્ઞ હો, હમારે હૃદય કી બાત ભી જાનતે હો, તમારા મનોરથને આપ જાણો છો, તો પણ આવા અંતર્યામી થઈને આવા નિષ્ઠુર વચન બોલો છો, પ્રભુ એ યોગ્ય નથી. અમે અમારું ઘર પરિવાર બધું ત્યાગ કરીને આપની શરણમાં આવ્યા છે. હા, ઇસમેં સંદેહ નહીં કે આપ સ્વતંત્ર હૈ પરતંત્ર નહીં, લેકિન હે પ્રભુ, જિસ પ્રકાર સે આદિ પુરુષ નારાયણ ભગવાન અપને મુમુક્ષ જીવો પર કૃપા કરને કે લીએ ઉનસે પ્રેમ કરતે હૈ, ઉનકા ત્યાગ નહીં કરતે, ઉસી પ્રકાર હે પ્રભુ હમારા સ્વીકાર કરો, હમારા ત્યાગ ન કરો. આપ કહેતે હો ઘર જાઓ, તો ઘરે જઈને અમે કરીશું શું? શું કરીશું ઘરે જઈને? ચિત્તમ સુખેન ભવતા પહતં ગૃહેશુ યન્નિર્વિશત્યતકરાવપિ ગૃહ્ય કૃત્યે પાદૌ પદૌ ન ચલતસ્તવ પાદ મૂલાત્ યામહ કથં વ્રજવથો કરવામ કિં વા. ગોપિયાં કહેને લગી, હમારે ચિત્ત કા તો હરણ આપને કર લિયા, સિર્ફ આપકો તો જ્યાદા શ્રમ ભી ન લેના પડા, આપને દિવ્ય વેણુનાદ કિયા, હમારે ચિત્ત કો આપને હરણ કર લિયા. હમારા હાથ પગ બધા જડ થઈ ગયા છે, અહીંથી હલતા નથી, અને આપ કહો છો કે ઘરે જાઓ, તો હે પ્રભુ અમને એમ કહો કે હમારી ક્રિયાશક્તિ, હમારી જ્ઞાન શક્તિ, એનું હરણ તો આપ કરીને બેઠા છો, હવે ઘરે જઈને અમારાથી કંઈ કામ તો થશે નહીં,
અમારું ચિત્ત ત્યાં લાગશે નહીં, તો પછી અમે ઘરે જઈને શું કરીશું? હે પ્રભુ, એસે કઠોર વચન ન બોલે, હમારા સ્વીકાર કરે. ભગવાન પરીક્ષા લે છે કે આ જે ગ્રહ આદિનું જે ત્યાગ કરીને આવ્યા છે, પૂર્ણ એમનામાં દ્રઢતા છે કે નહીં, અનન્યતા છે કે નહીં, નિશ્ચય છે કે નહીં, આતુરતા છે કે નહીં. આપણે બધા તો ભગવત દર્શનની સાધારણ ઈચ્છાઓ રાખતા હોઈએ છીએ, પણ ઈચ્છા સે કામ નહીં ચલતા, જંખના હોની ચાહીએ. અને એ જંખના માટે આપણે બ્રહ્મ સંબંધ લઈએ. હે પ્રભુ, કરોડો વર્ષ વીતી ગયા, અમે આપથી છૂટા પડ્યા, અને છૂટા પડીને આ સંસાર અહંતા મમતામાં અમે ફસાઈ ગયા, તારા મારામાં આપનું વિસ્મરણ થઈ ગયું. જેની કૃપાથી આ જીવન જીવી રહ્યા છીએ એના માટે સમય નથી, આ અવિદ્યાઓમાં ઘેરાઈ ગયા. આપના માટે ક્યારે અમારી અંદર તાપ નથી થતો. અરે, કોઈ પરિવારનો વિખૂટો પડી જાય, વિખૂટો થઈ જાય તો તાપ થાય એના માટે, પણ આ જીવ કેવો છે કે આપના માટે ક્યારે આંખોમાંથી અશ્રુપાત નથી આવતા. એવો આ જીવ કે સંસાર માટે 50 વાર રડે છે, રોજ રડીએ, પણ આપના માટે એક દિવસ પણ તાપાગ્નિ નથી થતી, એવો હું જીવ પ્રભુ, જે આ સંસારમાં ઘેરાઈ ગયો, આજે આપની મારી ઉપર કૃપા થઈ, શિવલ્લભની કૃપા થઈ, અને ફરીથી આ જે અવિદ્યાઓને લઈને, આ જે અજ્ઞાનને લઈને મારી અંદર તાપ નથી, એ અજ્ઞાનને હું આપને સમર્પણ કરું છું. હે કૃષ્ણ, હું તારો છું, તવાસ્મી, હું આપનો દાસ છું, મારો સ્વીકાર કરો. આ જે બ્રહ્મ સંબંધનો જે ભાવ છે ને વૈષ્ણવ, ખૂબ ગૂઢ છે. તાપ જોઈએ, આરતી જોઈએ. એક શિષ્ય ગુરુને પૂછ્યું કે ગુરુદેવ, ભગવાન કો પ્રાપ્તિ કે લીએ કૈસી આરતી હોની ચાહીએ, કૈસી ઈચ્છા હોની ચાહીએ? ગુરુદેવે કહ્યું કે સમય આવવા ઉપર તને કહીશ. એક દિવસની વાત, નદીમાં સ્નાન કરવા માટે બંને ગયા. અવસર જોઈને ગુરુદેવે શું કર્યું, એ શિષ્યને પાણીમાં ડૂબોવા લાગી ગયા, પ્રાણ ભારી થઈ ગયા, તડપવા લાગ્યો, હાથ પગ મારવા લાગ્યો. ગુરુદેવે જોયું કે હવે આના પ્રાણ નહીં બચે, ઉપર લાવ્યા, ગહેરી ગહેરી સાંસો કે સાથ કહેને લગા, અરે ગુરુદેવ, એક ક્ષણ ભી જો આપને વિલંબ કર દિયા હોત તો મેરે પ્રાણ નિકલ જાતે. ગુરુદેવ કહેતે હૈ, બસ ભગવત ઈચ્છા કે લીએ ઇસ પ્રકાર કી લાલસા ચાહીએ, કે હવે દર્શન વગર પ્રાણ પણ નહીં ટકે. જ્યારે એવી તીવ્ર ઈચ્છા, તીવ્ર ભક્તિ યોગ જ્યારે જીવની અંદર આવે છે, ત્યારે એને ભગવત દર્શન થાય છે. ગોપીઓની અંદર એ દ્રઢતા, એ નિશ્ચયને જોવા માટે પ્રભુ એમની પરીક્ષા લઈ રહ્યા છે. પણ જ્યાં એમનો દ્રઢ ભાવ જોયો, નિશ્ચયના મહેલમાં વસે છે મારો વાલમો, નિશ્ચયરૂપી મહેલ હૃદય હોય ત્યાં ઠાકોરજી નિવાસ કરે, પ્રભુ એમની દ્રઢતા જોઈ મંદ મંદ મુસ્કુરાને લગે, ઉનકે સાથ રાસ પ્રારંભ કર દિયા. और जहां ठाकुर ने उनके साथ रास किया, ई रास ना मध्य में गोपियों ने पोतानो सौभाग्य नु मद थयो, के आजो आ ठाकुर परब्रह्म श्री कृष्ण हमारी साथे रास रमी रहा छे, केटला हमारा भाग्य, हमारा सौभाग्य. अने ज्यां आ मद जोयो, अहंकार आव्यो, सौभाग्य नु मद, प्रभु मान सहन करी शके, अभिमान सहन न करी शके. हो પ્રેમ ગલી અતિ સાંકરી, તામે દ્વઈ ના સમાય. તો જ્યાં હું ભાવ આવી જાય, જો હું કેટલી સૌભાગ્યશાળી, મારી ઉપર કેટલી કૃપા, વિચારો વૈષ્ણવ. ગોપીઓને તો સૌભાગ્યનું મદ થયું, ભગવાન અંતર્ધિત થઈ ગયા. આપણા બધાના અભિમાન તો કેવા છે, સાવ બોલવા જેવા નથી, એવા તુચ્છ અહંકારો છે આપણા અંદર. જ્યાં સૌભાગ્ય મદ ગોપીઓને જોઈ, પ્રભુ અંતરહિત થયા, રાસમાંથી દર્શન ન થયા. ગોપીઓ વ્યાકુલ થઈ એકબીજાને પૂછવા લાગી અને ભગવાનને શોધવા લાગી.
શોધતા શોધતા લતા પતાઓને પૂછી રહી છે, ગાયોને પૂછે છે, મયુરને પૂછે છે, અરે કઈ હમારે શ્યામ સુંદર કો દેખો, શ્યામ સુંદર કો દેખ્યો. જ્યારે આનંદ તો દરેક વ્યક્તિના અંદર રહેલો છે, લેકિન અભિમાનના લીધે જ, ભેદ બુદ્ધિના લીધે જ એ આનંદને બહાર ખોજે છે. ભગવાન તો એમના અંતરહિતમાં જ છુપાઈ ગયા હતા. પણ જ્યાં ચર્મ ચક્ષુથી ભગવાનના દર્શન ન થયા, વ્યાકુલ થઈને વિરહ કી વેદનાઓ મેં તડપતી હુઈ ગોપિયા જો ગીત ગાને લગી, ઉસકા નામ ગોપી ગીત. આઈએ ઇન ગોપીઓ કે મંડલ કે સાથ હમ ભી પ્રભુ કો પુકાર લગાએ, હમારે મદ કો, હમારે અહંકાર કો યે ગોપી ગીત કે માધ્યમ સે નષ્ટ કરને કા પ્રયાસ કરે. જિનકો ભી કંઠસ્થ હો વો સાથ મે ગાએ, નહીં તો શ્રવણ કરે. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રહિ દયિત દ્રશ્યતા દીક્ષુતા શરદુદાશયે સાધુ જાત સરસી જોદર શ્રીમ શાદૃશા સ્મનો જલ
चारु धर्म क्षय प्रणत देहिना पाप दर्शनम तृण चरा जन्मना व्रजः श्रयत इंदिरा शश्वदत्रहि जय शब्दः मंगलार्थः जय कई ने गोपियों कहे जे प्रभु आपनो जय थयो हमें पराजित थया आ जय शब्द मां शरणागति नो भाव रहेलो छे कि हे प्रभु आपनो जय थयो हमारो पराजय थयो हमें आपनी शरण मां छिए आपना जन्म थी आ ब्रजनी शोभा वधी छे ब्रज सुंदर हतु पण जारती आपनो जन्म थयो अने ए ब्रजनी सुंदरताने जोईने लक्ष्मी जी रमा इंदिरा पण पोतानु स्थान छोड़ीने आ निरंतर ब्रजमा वास करे छे आपना जन्म थी ब्रज लाभान्वित थयु बधाने लाभ मळ्यो पण हे नाथ हमें बाकी रही गया प्रभु दर्शन आपो प्रगट थई जाओ हमारी ऊपर कृपा दृष्टि करो शरद ऋतु मां सरोवर मां जे सुंदर कमल प्रगट थाए छे कमल नी सु वात करिए अने ए सुंदर सरोवर मां ए जे कमल प्रगट थयो आपना नेत्र कमल एक कमल नी लालिमा नु हरण करवा वाला छे એવા આપના સુંદર કમલ જેવા લાલ લાલ નેત્ર કમલ સી અખિયા લાલ તિહારી તિનસો તક તક તીર ચઢાવત વેદત હે છતિયા હમારી કમલ સી અખિયા લાલ તિહારી હે પ્રભુ હમારી ઉપર કૃપા દ્રષ્ટિ કરો કાલ દ્રષ્ટિથી અમારી ઉપર ન જુઓ હે સુરતનાથ
આ બીજા શ્લોકમાં બે સંબોધન કર્યા, એક તો સુરતનાથ અને વરદ દિગ્નતો. હે સુરતનાથ, જો સુંદર રતિ પ્રદાન કરે, યે હમારે અંદર જો આઈ હુઈ સુંદર રતિ પ્રેમ આપકે પ્રતિ, વો દેને વાલે ભી તો આપ હો, ઓર ઉસ સુંદર રતિ કો ભોગને વાલે ભી આપ હો. જો સુંદર રતિ દે ઉસકો ભોગે વો સુરતનાથ. સંસારની રતિ વિકારી છે, વિનાશી છે, ભગવદ પરાયણ રતિ અવિનાશી છે. હે સુંદર રતિને ભોગવા વાળા, હે સુરતનાથ, આપે તો જે વરદાન આપ્યું હતું અમને, આપ વરદાનને પૂર્ણ કરો, દર્શન આપો, પ્રગટ થાઓ પ્રભુ. અને આવી રીતે આ કાલ દ્રષ્ટિથી આપ જે અમને મારો છો, આપના દર્શન વગર હમારું મન એટલું લાલાયિત બની રહ્યું છે, અમે રહી નથી શકતા. ઇસે તો અચ્છા પ્રભુ, યે બ્રજ મેં ઇતની બાર વિપત્તિયાં આઈ, ઉસ સમય હમકો મર જાને દેતે, યે વિપ્રયોગ કી આરતી મેં હમે માર રહે હો, ઇસે તો અચ્છા. વિષ જલાપ્ય યાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ, કેટલી કેટલી જગ્યાએ પ્રભુ આપે અમારી રક્ષા કરી છે. તો શું આ દિવસ દેખાડવા માટે, આ વિરહ થી મારવા માટે પ્રભુ આપે અમારી રક્ષા કરી? એના કરતા તો અમને એ જ સમયે મરી જવા દેતા. હે વીર શિરોમણી, આપ તો આ જગતનું કલ્યાણ કરવા માટે આપ પ્રગટ થયા છો. આપના સુકમોલ ચરણારવિંદ અમે પોતાના હૃદયમાં પધરાવવાની ઈચ્છા રાખીએ છીએ. અગર આપ વિચારો કે આ સ્ત્રીઓના હૃદયમાં હું મારા ચરણોને કેમ પધરાવું, તો પ્રભુ આપે કાલિયાના ફણા ઉપર પણ પોતાના ચરણોને પધરાવ્યા હતા. અગર આપ એમ કહો કે એ તો કાલિયા નાગનું મર્દન કરવું હતું એટલે એમના મસ્તક ઉપર ચરણ પધરાવ્યા, તો હે નાગ, અમારા હૃદયમાં પણ બે ફણા છે કાલિયા નાગની, દર્પ અને કંદર્પ, અભિમાન અને કામ, જે ભક્તિ માર્ગમાં બાધક છે. ક્યાંક અમારી અંદર એ લૌકિક કામ આવી ગયો હોય, તો એ કામને પૂર્ણ કરવા માટે, એને દૂર કરવા માટે આપના સુકોમલ ચરણારવિંદ અમે પોતાના હૃદયમાં પધરાવવાની ઈચ્છા રાખીએ છીએ. પ્રણત દેહિનામ પાપ કરશનમ. જ્યારે આપ ગૌચારણ કરવા માટે વનવિહાર કરો છો, અને એ સમ